ચાલો બાળકો આગળ સ્વાધ્યાય 5 ના કેટલાક દાખલા કન્ટિન્યુ કરીએ. સ્વાધ્યાય 5 નો 19મો દાખલો બહુ સરળ છે. થોડુંક 11માનું છે અંદર. રકમ છે કઈ ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી સાબિત કરો કે d/dx of x raised to n equal to n into x raised to n minus 1 n ધન પૂર્ણાંક છે. ગાણિતિક અનુમાનનો સિદ્ધાંત. ગાણિતિક અનુમાનના સિદ્ધાંતમાં ટોટલ 3 સોપાન હતા, 3 પગથિયા હતા. પહેલું પગથિયું n બરાબર 1 માટે આપેલું સ્ટેટમેન્ટ સાચું હોવું જોઈએ. જો n બરાબર 1 માટે સાચું ના હોય તો આગળ જવાની વાત જ નથી. એટલે n બરાબર 1 માટે આપેલું વિધાન આપેલું સ્ટેટમેન્ટ સાચું હોવું જોઈએ તેવું આપણે સાબિત કરવાનું. બીજું સોપાન n બરાબર k માટે આપેલું વિધાન સાચું છે તેવું ધારી લેવાનું છે. બીજું સોપાન એવું હતું કે n બરાબર k માટે આપેલું સ્ટેટમેન્ટ સાચું છે તેવું આપણે ધારી લેવાનું. અને ત્રીજું સોપાન n બરાબર k + 1 માટે આપેલું સોપાન સાચું આપેલું સ્ટેટમેન્ટ સાચું છે તેવું સાબિત કરવાનું. પણ n બરાબર k માટે જે સાચું છે એવું ધાર્યું છે એનો ઉપયોગ કરીને, મતલબ સોપાન 2 નો ઉપયોગ કરીને સોપાન 3 આપણે સાબિત કરવાનું છે. શરૂઆત કરીએ. સ્ટેટમેન્ટ પહેલા લખી દઉં. અહીંયા આગળ મેં લખી દીધા p of n d/dx of x raised to n equal to n into x raised to n minus 1 n ધન પૂર્ણાંક છે. આ સ્ટેટમેન્ટ લખી દો. પહેલું સોપાન તો કે n બરાબર 1 માટે, n બરાબર 1 માટે તો ડાબી બાજુ અને જમણી બાજુ બંને જગ્યાએ n ની કિંમત 1 મૂકી દેવાની અને ડાબા અને જમણા સેમ છે એવું આપણે સાબિત કરવાનું. તો d/dx of x raised to n એટલે 1 તો d/dx of x તો x નું x ને સાપેક્ષ વિકલન થશે 1. જમણી બાજુ n ની જગ્યાએ 1 મૂકો તો અહીંયા લખ્યા 1 x raised to 1 minus 1 1 minus 1 એટલે 0 તો x ની 0 ઘાત, x ની 0 ઘાત એટલે 1 ગુણ્યા 1 તો આપણને મળ્યા 1. એટલે ડાબી બાજુ 1 મળી, જમણી બાજુ પણ 1 મળી તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ તો p of 1 સત્ય છે. બરાબર. એટલે પહેલું સોપાન આપણું કમ્પ્લીટ થઈ ગયું. બીજું સોપાન એવું છે કે n બરાબર k માટે આપેલું સ્ટેટમેન્ટ સાચું છે તેવું આપણે ધારી લેવાનું. તો અહીંયા બીજું સોપાન ધારો કે n બરાબર k માટે p of k d/dx of મતલબ આ જે છે સ્ટેટમેન્ટ એમાં n ની જગ્યાએ આપણે મૂકી દઈશું k તો d/dx of x raised to k equal to k into x raised to k minus 1 k ધન પૂર્ણાંક છે. આ સાચું છે. જો અહીંયા આગળ આ સ્ટેટમેન્ટને મેં 1 નંબર આપી દીધો છે, મતલબ x ની k ઘાતનું વિકલન k ગુણ્યા x ની k minus 1 છે એ સાચું છે એવું આપણે ધારી લીધું. એટલે બીજું સોપાન પણ અહીંયા આગળ આપણું પૂરું થઈ ગયું. હવે ત્રીજા સોપાનની વાત કરીએ. ત્રીજા સોપાનમાં શું હતું કે સ્ટેટમેન્ટ છે એ સાબિત કરવાનું. કોના માટે? તો કે n બરાબર k + 1 માટે. બરાબર છે. પણ બીજા સોપાનનો ઉપયોગ કરીને તો અહીંયા આગળ n બરાબર k + 1 માટે p of k + 1 d/dx of x raised to જે n હતા n ની જગ્યાએ મેં મૂકી દીધા k + 1 equal to n એટલે કે k + 1 ગુણ્યા x raised to n - 1 તો k + 1 - 1 એટલે ખાલી k ઘાત. આ સાચું છે તેવું આપણે સાબિત કરવાનું છે. ખ્યાલ આવે છે? આ વસ્તુ સાચું છે તેવું આપણે સાબિત કરીશું. કેવી રીતે? શરૂઆત કરીએ ડાબી બાજુથી. તો d/dx of x raised to k + 1 હવે એક ઘાત અલગ અલગ કરી દો તો x ની k ઘાત ગુણ્યા x ની 1 ઘાત. તો અહીંયા આગળ વિકલન છે કોનું? x ની k ઘાત અને x ની 1 ઘાત. તો અહીંયા આગળ આવશે ગુણાકારનો નિયમ. ગુણાકારના નિયમમાં શું છે? એક વિધેય એમનું એમ, બીજાનું વિકલન વત્તા બીજું એમનું એમ, પહેલાનું વિકલન. ખૂબ સરળ છે અહીંયા આગળ ગુણાકારનો નિયમ. તો x ની k ઘાત એવી ને અને જે બીજું વિધેય છે x એનું x ને સાપેક્ષ વિકલન કરીશું. એટલે અહીંયા આગળ આવશે વિકલન x નું x ને સાપેક્ષ. ઓકે. પ્લસ હવે x એવા ને એવા અને x ની k ઘાત નું વિકલન કોને સાપેક્ષ? x ને સાપેક્ષ. તો x ની k ઘાત તો ખરી x નું x ને સાપેક્ષ વિકલન થશે 1 વત્તા x એવા ને હવે x ની k ઘાત નું વિકલન પરિણામ નંબર 1 આપણે જાણીએ છીએ. બરાબર. બીજું સોપાન અહીંયા આગળ બીજા સોપાનનો ઉપયોગ કર્યો. મેં કહ્યું હતું કે જ્યારે ત્રીજું સોપાન કરીએ તો બીજા સોપાનનો ઉપયોગ આપણે કરવો પડે. બરાબર છે. તો x ની k ઘાત નું વિકલન તો કે પરિણામ નંબર 1 પરથી
અહીંયા આગળ લખ્યું k ગુણ્યા x ની k -1 ઘાત. અહીંયા આગળ x ની k ઘાત તો છે જ, k અહીંયા આગળ લખી દીધા. હવે જો અહીંયા આગળ આ બંને ટર્મ આધાર સરખો છે, ઘાતનો સરવાળો k - 1 + 1 તો અહીંયા મળે માત્ર k. હવે આ બંને ટર્મમાંથી x ની k ઘાત કોમન કાઢો તો અહીંયા રહેશે 1 + k એટલે કે k + 1. તો અહીંયા મળે k + 1 ગુણ્યા x ની k ઘાત. આપણે જે જોઈતું હતું એ જમણી બાજુ મળી, મતલબ કે p + k + 1 સાચું છે તેવું આપણે સાબિત કર્યું. પહેલું સોપાન p = 1 સત્ય છે તેવું સાબિત કર્યું. p = k સાચું છે ઇમ્પ્લાઇઝ p = k + 1 સત્ય છે, મતલબ p = k + 1 સાચું છે તેવું સાબિત કરવા p = k નો ઉપયોગ કર્યો. તો એનો મતલબ p = n સાચું છે, મતલબ આપણે આપેલું સ્ટેટમેન્ટ એ સાચું છે. હવે લઈએ સ્વાધ્યાય 5 નો 20મો દાખલો. ખૂબ જ સરળ દાખલો છે, બરાબર છે. કદાચ તમને જાતે આપ્યો હોય તો પણ આવડે એવો છે. જોઈ લઈએ. sin a + b નું સૂત્ર sin a cos b + cos a sin b, બરાબર છે. આ sin નું સૂત્ર છે અને વિકલનનો ઉપયોગ કરવાનો છે. આ સૂત્ર અને વિકલનનો ઉપયોગ કરી cos ના સરવાળા માટેનું સૂત્ર મેળવવાનું છે, મતલબ cos a + b નું સૂત્ર મેળવવાનું. તો cos a + b નું સૂત્ર કયું? cos a cos b - sin a sin. તો એ સૂત્ર કેવી રીતે મેળવીએ જોઈ લઈએ. વિકલન અને sin ના સૂત્રનો ઉપયોગ કરી. તો sin નું સૂત્ર તો છે જ આપણી જોડે, બંને બાજુ x ના સાપેક્ષ વિકલન કરો એટલે અહીંયા થાય d/dx of sin a + b = d/dx of sin a cos b + cos a sin b. હવે સિમ્પલ વિકલન છે. અહીંયા આગળ બહારનું વિધેય છે sin, અંદર વિધેય છે a + b. તો sin વિધેયનું વિકલન થશે cos a + b. હજુ a + b નું વિકલન x ને સાપેક્ષ બાકી, તો a નું વિકલન x ને સાપેક્ષ dA/dx પ્લસ b નું x ને સાપેક્ષ વિકલન dB/dx ઇક્વલ અહીંયા આગળ ગુણાકારનો નિયમ આવશે. તો sin a નું વિકલન પહેલા કરી દો તો sin a નું વિકલન થાય cos a, હજુ a નું x ને સાપેક્ષ વિકલન તો dA/dx અને બીજું વિધેય cos b a1 ને a1. ઓકે, પહેલાનું વિકલન પત્યું, ગુણાકારનો નિયમ, બીજું પદ હજુ બાકી. તો sin a હવે a1 a1, cos b નું વિકલન -sin b. cos b નું વિકલન શું થશે? -sin b અને હજુ b નું x ને સાપેક્ષ વિકલન તો dB/dx. એટલે જે પહેલી ટર્મ છે એમાં ગુણાકારના નિયમ પ્રમાણે વિકલન કમ્પ્લીટ થઈ ગયું. હવે બીજું ટર્મ છે cos a sin b, એનું વિકલન બરાબર સેમ ગુણાકારનો નિયમ. તો સૌપ્રથમ cos a નું વિકલન -sin b અને હજુ a નું x ને સાપેક્ષ તો કે dA/dx. એ વખતે sin b વિધેય એવું ને એવું વત્તા હવે cos a1 બરાબર sin b નું વિકલન cos b અને હજુ b નું x ને સાપેક્ષ થશે dB/dx. ઓકે, બહુ સરળ દાખલો થઈ ગયો. આ બાજુ cos a + b બ્રેકેટ dA/dx dB/dx એવા ને એવા. હવે અહીંયા કરતી કંઈક કોમન કાઢવાનું વિચારીએ તો અહીંયા cos a cos b dA/dx, અહીંયા cos a cos b dB/dx. તો બંને ટર્મમાંથી cos a cos b કોમન કાઢી દઈએ તો કૌંસમાં મળ્યા dA/dx dB/dx. જ્યારે બીજી બે ટર્મ છે sin a sin b dB/dx અને -sin a sin b dA/dx. તો બંને ટર્મમાં માઈનસ છે તો માઈનસ પણ કોમન કાઢીએ. sin a sin b બંને કોમન નીકળે, ધ્યાન રાખો માઈનસ કોમન કાઢી ચૂક્યા છે. sin a sin b પણ કોમન કાઢે તો હવે કૌંસમાં શું આવશે? પહેલું આ લખું છું dA/dx વત્તા અહીંયા કરતી dB/dx. હવે અહીંયા આગળ આ સાઈડ તો a નું એવું cos a + b બ્રેકેટ dA/dx dB/dx. હવે આ બંને બાજુ કૌંસ છે એ આખો કોમન નીકળે. કૌંસ કોમન મેં કાઢી લીધો તો બાકી કૌંસમાં રહે cos a cos b sin a sin b. તો બંને ટર્મની કમ્પેરીઝન કરો this = this. તો બંને જગ્યાએ કૌંસ તો સેમ છે dA/dx dB/dx. તો કૌંસ કેન્સલ થઈ જશે તો આપણને ફાઇનલ રિઝલ્ટ મળી cos a + b = cos a cos b sin a sin b. જે cos ના સરવાળાનું સૂત્ર આપણને મળી ગયું. બરાબર, દાખલો ખૂબ સરળ છે. એની આગળનો દાખલો પણ ખૂબ સરળ છે, ગાણિતીય અનુમાનના સિદ્ધાંત વાળો. બરાબર, ચેપ્ટર લગભગ પૂર્ણતાના આરે છે. શક્ય છે તો કાલથી આપણે નવું ચેપ્ટર પણ લઈશું. ઓકે.
ગુડ મોર્નિંગ બાળકો. ચેપ્ટર 5 સાતત્ય અને વિકલન નો છેલ્લો લેક્ચર. બરાબર છે. બે જ દાખલા બાકી છે. વર્કશીટ તમને આપી છે આપણે, એનું પણ થોડું કામ કરજો. બુકના લગભગ આપણે બધા જ દાખલા કમ્પ્લીટ કરીએ છે. સ્વાધ્યાય 5 પણ કમ્પ્લીટ થવા આવ્યું, મતલબ આખા ચેપ્ટરના છેલ્લા બે દાખલા બાકી છે અને બંને દાખલા ખૂબ સારા છે. સ્વાધ્યાય 5 નો 22મો અને 21મો એમ ખાલી બે જ દાખલા બાકી છે. અત્યારે લઈએ છે પહેલો સ્વાધ્યાય 5 નો 22મો દાખલો. રકમ છે જો y બરાબર નિશ્ચાયક. હજુ કદાચ નિશ્ચાયક થોડું બાકી છે, પણ નિશ્ચાયક ફિઝિક્સમાં સોલ્વ કરવાનું શીખી ગયા હશો. અહીંયા આગળ ખાલી નિશ્ચાયકને સોલ્વ કરવાનું છે, એ જ અગત્યનું છે. બાકી અંદર નિશ્ચાયકનો બીજો કોઈ યુઝ થતો નથી. તો અહીંયા આગળ રકમ છે જો y બરાબર નિશ્ચાયક fx gx hx, બીજી હાર છે l m n અને ત્રીજી હાર a b c છે. તો સાબિત કરવાનું કે આનું વિકલન કરીએ dy upon dx. તો f dash x g dash x h dash x l m n અને a b c એવા ને એવા રહે. મતલબ અહીંયા આગળ fx gx અને hx આ ત્રણ જ વિધેય છે, બાકી l m n a b c એ અચળ પદ છે બધા. બરાબર છે. તો સૌપ્રથમ આપણે y થી શરૂઆત કરીએ. y બરાબર જે નિશ્ચાયક આપ્યો છે સોલ્વ કરી દઈએ અને તો y બરાબર fx કૌંસમાં આવશે. હવે અહીંયા આગળ સોલ્વ કરીએ તો આ કોલમ અને આ રો જતી રહે, બાકીના ચાર ઘટકો રહે તો એને ગુણાય m * c માઈનસ n * b. તો મેં લખ્યા m * c માઈનસ n * b. બીજો ઘટક આવશે માઈનસ અને gx. તો આ કોલમ ગઈ, પહેલી રો ગઈ, તો ઘટકો રહે l n અને a c. તો ગુણાકાર કરીએ lc માઈનસ na lc માઈનસ na અને છેલ્લે પ્લસ hx. તો આ કોલમ અને પહેલી રો ગઈ, તો અહીંયા l m a b મળ્યા. તો અહીંયા l ગુણ્યા b માઈનસ m ગુણ્યા a આટલું મળી ગયું. હવે અહીંયા આગળ ધ્યાન રાખજો l m n અને abc અચળ છે. બરાબર છે. હવે વિકલન કરીએ અહીંયા આગળ dy upon dx. તો y નું વિકલન dy upon dx. હવે m * c માઈનસ n * b એ તો અચળ છે, તેવા ને એવા મેં મૂક્યા અને સાથે ગુણાકારમાં fx છે. તો fx નું વિકલન થઈ ગયું f dash x. સેમ વે માઈનસ ખરા lc માઈનસ n એ અચળ છે એવા ને એવા, અને gx નું વિકલન થાય g dash x વત્તા અહીંયા આગળ lb માઈનસ m એ અચળ છે, hx નું વિકલન થશે h dash x. એટલે આ પદ તો ખૂબ સરળ છે. હવે આને સિમ્પલ નિશ્ચાયકના સ્વરૂપમાં લખી દેવાનું છે. જેમ આ નિશ્ચાયકને સોલ્વ કરીને આપણે આ રીતે લખ્યું હતું, સેમ આને નિશ્ચાયકના સ્વરૂપમાં લખવાનું. જેમ અહીંયા fx gx અને hx એ પ્રથમ હાર હતી, અને બીજી હાર અહીંયા આગળથી lmn અને ત્રીજી હાર abc હતી. સેમ અહીંયા આગળ જો દરેકે દરેક કૌંસ તો a નો એ જ છે. પહેલી હારના ઘટકો થોડાક બદલાયા છે. fx ની જગ્યાએ f dash x આવી ગયો છે, gx ની જગ્યાએ g dash x, hx ની જગ્યાએ h dash x આવ્યો છે. તો આને નિશ્ચાયકના સ્વરૂપમાં લખીએ તો પહેલી હાર થઈ જશે f dash x, g dash x અને h dash x. બીજી હાર થશે l m n અને ત્રીજી હાર થશે a b c. તો દાખલો અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. ખૂબ જ સરળ દાખલો હતો. અને હવે આ ચેપ્ટરનો સૌથી છેલ્લો દાખલો સ્વાધ્યાય 5 નો દાખલા નંબર 21. શું બધે જ સતત હોય પરંતુ બરાબર બે બિંદુએ વિકલનીય ન હોય? બરાબર, બધે જ સતત હોવું જોઈએ પણ બે જ બિંદુએ વિકલનીય ન હોય એવું વિધેય મળી શકે? જવાબ ચેક કરવાનો છે. તો આગળ આશરે મેં વિધેય લીધું છે. બરાબર છે. fx બરાબર માનાંકમાં x - 1 વત્તા માનાંકમાં x - 2. અહીંયા આગળ આ વિધેય મેં ડિફાઇન કરી દીધું. x belongs to r છે અહીંયા આગળ. બરાબર છે. x belongs to શું છે અહીંયા? r. તમને અહીંયા આગળ માનાંકમાં x - 1 વત્તા માનાંકમાં x - 2 એની જગ્યાએ માનાંકમાં x - 5 પ્લસ માનાંકમાં x - 7 કંઈ પણ લઈ શકો. પહેલા માનાંક વિધેય છે x - 1 એને વ્યાખ્યાયિત કરી દો. તો માનાંકમાં x - 1 બરાબર છે. માનાંકમાં જો x - 1 0 હોય તો બરાબર x - 1 0 હોય તો નું વિરુદ્ધ એટલે કે 1 - x આવે. તો x - 1 0 એનો મતલબ થાય એક ગણ સામે તો x <= 1 અહીંયા. તો x ની કિંમત 1 અથવા 1 કરતા નાની
તો માનાંક વિધેય થઈ જાય 1 - x અને સેમ અહીંયા આગળ જો x - 1 ગ્રેટર ધેન 0 હોય બરાબર ગ્રેટર ધેન 0 તો x ઇઝ ગ્રેટર ધેન 1 તો વિધેય આવશે x - 1 એટલે માનાંકમાં x - 1 વિધેય વ્યાખ્યાયિત કર્યું 1 - x ક્યારે તો કે x - 1 0 કરતા નાનો મતલબ x લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1 x - 1 બેક ટુ x - 1 ક્યારે તો કે x - 1 પોઝિટિવ ગ્રેટર ધેન 0 હોય તો x - 1 ગ્રેટર ધેન 0 મતલબ x ગ્રેટર ધેન 1 આગળ માનાંકમાં x - 2 છે સેમ ઉપરના જેવું x - 2 ની જગ્યાએ 2 - x ક્યારે તો કે x - 2 લેસ ધેન 0 હોય ત્યારે લેસ ધેન 0 તો બે પેલી બાજુ ગયા તો x લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 તો વિધેય થશે 2 - x અને x - 2 એવું ને એવું ક્યારે તો કે x - 2 પોઝિટિવ હોય ત્યારે x - 2 ગ્રેટર ધેન 0 મતલબ x ઇઝ ગ્રેટર ધેન 2 મતલબ માનાંકમાં x - 2 મળે આપણને 2 - x ક્યારે x લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 અને x - 2 ક્યારે તો કે x ગ્રેટર ધેન 2 હવે વિધેય વ્યાખ્યાયિત કરી દીધું તો fx બરાબર માનાંકમાં x - 1 વત્તા માનાંકમાં x - 2 તો છે જ હવે અહીંયા આગળ x ની કિંમત 1 કરતા નાની હોય તો શું થાય એ જોઈએ x ની કિંમત 1 અને 2 ની વચ્ચે હોય તો શું થાય એ પણ જોઈએ અને x ની કિંમત 2 થી મોટી હોય તો વિધેય કેવી રીતે લખાય તો x ની કિંમત 1 કરતા નાની તો અહીંયા આગળ 1 - x આવશે અને માનાંકમાં x - 2 છે અહીંયા આગળ આવશે 2 - x કારણ કે x ની કિંમત 2 કરતા નાની તો 1 કરતા નાની થશે જ બરાબર છે હવે x ની કિંમત 1 અને 2 ની વચ્ચે મતલબ x ની કિંમત 1 કરતા મોટી છે 1 કરતા મોટી તો માનાંકમાં x - 1 ની જગ્યાએ લખીશું આપણે x - 1 પણ x ની કિંમત 2 અથવા 2 કરતા નાની છે તો માનાંકમાં x - 2 ની જગ્યાએ આવશે 2 - x ખાસ ધ્યાન રાખજો આગળ x ની કિંમત 2 કરતા મોટી તો ઓબ્વિયસ છે 1 કરતા મોટી તો 2 કરતા તો મોટી થવાની તો માનાંકમાં x - 1 ની જગ્યાએ આવશે x - 1 વત્તા માનાંકમાં x - 2 ની જગ્યાએ આવશે x - 2 હવે ખાલી આનું સાદુરૂપ આપવાનું તો આ કન્ડિશન તો બધે જેવી ને એવી રહેશે અહીંયા જો 2 ને 1 3 ઓછા 2x એટલે અહીંયા આગળ આવશે 3 - 2x x લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1 હોય ત્યારે પછી કન્ડિશન આની આ જ 1 લેસ ધેન x લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 તો શું થાય જુઓ આ પ્લસ x છે આ માઈનસ x છે -1 + 2 તો x - x કેન્સલ -1 + 2 મતલબ મળ્યો 1 તો આખા વિધેયની જગ્યાએ અહીંયા આગળ આવશે 1 શરત એની 1 અને x ની કિંમત 2 કરતા મોટી તો x + x 2x અહીંયા આવશે -1 - 2 -3 તો અહીંયા થાય 2x - 3 x ગ્રેટર ધેન 2 તો હવે એ રીતે મેં વિધેય લખી દીધું છે તો fx બરાબર 3 - 2x શરત x લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1 x ની કિંમત 1 અને 2 ની વચ્ચે તો 1 અને x ની કિંમત 2 કરતા મોટી તો 2x - 3 આપણું વિધેય કમ્પ્લીટ આપણે વ્યાખ્યાયિત કરી દીધું હવે અહીંયા આગળ વિધેય દરેક x માટે જો તો કે આ બંને બહુપદી વિધેય છે અને આ અચળ વિધેય છે બરાબર બધા જ x belongs to r માટે fx બહુપદી વિધેય છે અથવા તો અચળ વિધેય તો ઓબ્વિયસ છે દરેક x માટે સતત તો થવાનું જ આપણે જાણીએ છીએ બહુપદી વિધેય અને અચળ વિધેય હંમેશા સતત થાય તો આપણી શરત હતી સતત થવું જોઈએ તો સતત થઈ ગયું પણ બે બિંદુએ વિકલનીય નથી એ પણ આપણે સાબિત કરવાનું છે સહેજ અહીંયા ધ્યાન રાખજો વિકલનની વ્યાખ્યા કઈક આવી હતી f' equal to limit t tends to x f of t minus f of x upon t minus x આ વ્યાખ્યા હતી હવે આપણે વાત કરીએ છીએ x બરાબર 1 માટે વિકલનીયતા માટે તો x બરાબર 1 એટલે f'1 આપણે શોધવું છે તો અહીંયા દરેક x ની જગ્યાએ અહીંયા આગળ આવી જશે 1 તો લિમિટ t tends to 1 f of t minus f of 1 upon t minus 1 પણ t tends to 1 તો એ ક્યારે મળે અહીંયા આગળ આ છે એક વિધેય અને આ લિમિટ એટલે કે લક્ષ તો વિધેયનું લક્ષ ક્યારે મળે તો કે ડાબી બાજુનું વિધેયનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ બંને સમાન મળે તો એટલે સૌપ્રથમ આપણે શોધવા પડે લિમિટ t ટેન્ડ્સ ટુ અહીંયા x ની જગ્યાએ 1 લખી દઉં છું એટલે x ની જગ્યાએ હું અહીંયા આગળ 1 લખી દઉં બરાબર તો f'1 મળી શકે પણ અહીંયા આગળ લિમિટ t ટેન્ડ્સ ટુ પહેલા શોધવા પડે 1 માઈનસ એટલે કે ડાબી બાજુનું લક્ષ પછી શોધવા પડે લિમિટ t ટેન્ડ્સ ટુ 1 પ્લસ જમણી બાજુનું લક્ષ
અને બંને સમાન મળે તો વિધેયનું લક્ષ મળે અને વિધેયનું લક્ષ મળે તો વિકલનીય થાય, પણ અહીં આગળ અલગ અલગ મળે તો વિકલનીય નથી એવું આપણે કહી શકીએ. ચેક કરીએ. લિમિટ t ટેન્ડ્સ ટુ 1 માઈનસ તો f ઓફ t માઈનસ f ઓફ 1 અપન t માઈનસ 1. તો લિમિટ t ટેન્ડ્સ ટુ 1 માઈનસ, આનો મતલબ થાય t ની કિંમત 1 થી સહેજ નાની, તો 1 થી નાની બરાબર છે. તો અહીંયા આગળ t એટલે કે વેરીએબલ x છે, તો t ની કિંમત 1 થી નાની તો વિધેય આવે 3 2x, પણ અહીંયા આગળ x ની જગ્યાએ t છે તો 3 2t માઈનસ f ઓફ 1 મતલબ x ની કિંમત એક્ઝેક્ટ 1 હોય, x ની કિંમત એક્ઝેક્ટ 1 તો અહીંયા x ની જગ્યાએ 1 મૂકી દઈએ તો 3 2 છેદમાં t 1 તો ખરા જ. અહીંયા આગળ 3 2 એટલે 1 થાય તો 3 1 એટલે 2 અને -2t તો ખરા છેદમાં t 1. અંશમાંથી -2 ને મેં કોમન કાઢી દીધા, -2 કોમન કાઢ્યો તો અહીંયા મળે t 1 છેદમાં પણ t 1 કેન્સલ અને -2 અચળ છે એટલે લિમિટ લાગે નહીં. તો ડાબી બાજુ આપણે ગણતરી કરી લક્ષ શોધ્યું તો આન્સર મળ્યો -2. હવે જમણી બાજુની વાત કરીએ એટલે કે લિમિટ t ટેન્ડ્સ ટુ 1 પ્લસ, સૂત્ર તો સેમ જ f ઓફ t f ઓફ 1 અપન t 1. આનો મતલબ છે t ની કિંમત 1 ની એકદમ નજીક પણ 1 કરતા સહેજ મોટી, 1 કરતા સહેજ મોટી તો અહીં આગળ વિધેય અચળ વિધેય આવશે 1 અને f ઓફ 1 તો x ની જગ્યાએ 1 મૂકી દો તો 3 2 છેદમાં t 1. અહીં આગળ 3 2 એટલે 1 તો અંશમાં મળ્યા 1 1 0, તો આ બાજુ લક્ષ આપણને મળ્યું 0. ડાબી બાજુનું લક્ષ મળ્યું -2, જમણી બાજુનું લક્ષ મળ્યું 0, એટલે બંને ઇક્વલ નથી. તો આનો મતલબ fx એ એક આગળ વિકલનીય નથી. આપણે અહીં આગળ શું સાબિત કરવાનું હતું? બે બિંદુએ વિકલનીય ન હોય, એક માટે તો આપણે સાબિત કરી દીધું. હવે શું રહ્યું? કદાચ તમને અંદાજો આવી ગયો છે. હવે કોના માટે ચેક કરવું પડે? બે માટે. તો શું ચેક કરવાનું? સેમ આવી રીતે લખવાનું છે કે તમારે લખવાનું x બરાબર 2 માટે લિમિટ t ટેન્ડ્સ ટુ 2 માઈનસ f ઓફ t માઈનસ f ઓફ 2 અપન t 2. સેમ વે t ટેન્ડ્સ ટુ 2 પ્લસ ft માઈનસ f ઓફ 2 અપન t 2. બંને અલગ અલગ બતાવી દેવાના. તો અહીંયા તમે ઈઝીલી સાબિત કરી શકશો કે વિધેય એ x બરાબર 2 આગળ પણ વિકલનીય નથી. મતલબ આ એવું વિધેય છે કે જે દરેક બિંદુએ સતત છે પણ એક્ઝેક્ટ બે બિંદુ 1 અને 2 આગળ વિકલનીય નથી. ઓકે, આજે આપણું આ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. ઓકે, હજુ પણ કંઈક ડાઉટ હોય બરાબર, કંઈક તકલીફ હોય WhatsApp પર મને મોકલી શકો છો. ઓકે.